નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર ડિજિટલ કોમ્પોનન્ટ્સમાં રજિસ્ટરનો થર્ડ ટાઈપ આવે છે, રજિસ્ટર વિથ પેરેલલ લોડ. એનો થર્ડ ટાઈપ છે. કઈ રીતના વર્ક કરે છે એનો ડાયાગ્રામને એના વિશે આપણે માહિતી મેળવીશું. ટ્રાન્સફર ન્યૂ ઇન્ફોર્મેશન ઇન રજિસ્ટર ઇઝ રેફર્ડ ધીસ. હવે માની લો કે રજિસ્ટરમાં ઓલરેડી ઇન્ફોર્મેશન બધી પ્રોસેસ થઈ છે અને એની ઉપરથી કોઈક નવી ઇન્ફોર્મેશન કે કોઈક નવી માહિતી મારે નાખવી હોય, બરોબર છે, ત્યારે તમારે યુઝ થશે થર્ડ ટાઈપનો રજિસ્ટર વિથ પેરેલલ લોડ. કોઈ ન્યૂ માહિતી કે કોઈ ન્યૂ ઇન્ફોર્મેશન મારે લોડ કરાવવાની થાય મારા રજિસ્ટરની અંદર, ત્યારે આ ટાઈપ્સનો યુઝ થશે. If all the bits of the register are loaded simultaneously with common clock pulse are loading is done parallel. હવે માની લો કે કોઈ નવી ઇન્ફોર્મેશન સ્ટોર કરી છે, બરોબર, ને ઓલરેડી જૂની ઇન્ફોર્મેશન તો પ્રોસેસમાં રજિસ્ટરની અંદર ચાલે, કોઈ નવી લોડ કરે છે, તો ઈ છે ને લોડ થશે સાયમલ્ટેનિયસલી, અને જેમાં સાથે તમારે યુઝ થશે કોમન ક્લોક પલ્સ. અને ઈ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જશે ત્યારે ઈ એનું પેરેલલ લોડિંગ છે ઈ ડન કહેવાશે તમારા રજિસ્ટર વિથ પેરેલલ લોડ ની અંદર. કોઈ ન્યૂ ઇન્ફોર્મેશન હું ટૂંકમાં સિમ્પલ અને સાદી લેંગ્વેજમાં સમજવું હોય કે ઓલરેડી ઇન્ફોર્મેશન અમુક પ્રોસેસ થાય છે ને કોઈ નવી ઇન્ફોર્મેશન હું એમાં પ્રોસેસ માટે આપું મારા રજિસ્ટરની અંદર, ત્યારે આ યુઝ થશે રજિસ્ટર વિથ પેરેલલ લોડ. ત્યારબાદ રજિસ્ટર વિથ પેરેલલ લોડ નો આખો ડાયાગ્રામ જોઈએ. 4-bit રજિસ્ટર વિથ પેરેલલ લોડ નો આખો આ ડાયાગ્રામ મેં બનાવ્યો છે. સૌપ્રથમ તો જો અહીંયા મેં એક વેલ્યુ લીધેલી છે લોડ. અહીંથી કોઈ વેલ્યુ નવી આવે છે, કોઈ નવી ઇન્ફોર્મેશન, તો અહીંથી લોડ થશે. ને અહીંયા એનો જો અહીંયા મૂકેલો છે ઇન્વર્ટર, તો અહીંથી એની જે કઈ વેલ્યુઝ છે, બરોબર, અહીંયા જો કેટલા ટોટલ 1 2 3 4 5 6 7 ને 8 છે. 8 ટાઈપના એન્ડ ગેટ લીધેલા છે. ઇન કેસ કે આગળનું કોઈ ઓપરેશન્સ આવે, પરફોર્મ થાય, તો એ એઝ અ ઇન્વર્ટર એની ઓપોઝિટ વેલ્યુ છે એ પરફોર્મ થશે. પછી અહીંયા જો I1 છે, I2, I3 ને I4 આટલા ચાર ઇનપુટ છે એ એન્ટર થઈ છે. અને અહીંયા આપણે કોમન ક્લોક પલ્સ લીધેલી છે, જે અહીંયા તમારા ફ્લિપ ફ્લોપ હારે કનેક્ટેડ છે. અને એ જે I1 છે એ તમારા એન્ડ ગેટ સાથે કનેક્ટેડ છે. અને અહીંયા જો લોડની વેલ્યુ પણ સાથે એકબીજા સાથે ઇનડાયરેક્ટલી કનેક્ટેડ છે. એના પછી જો આમાં આગળ જોશો તો આ પાર્ટ થયો આપણો ઇનપુટ્સ, અહીંથી લોડ વાળી વેલ્યુ અને ઇનપુટ્સ એન્ટર કરેલ છે. સેકન્ડ ભાગ આવે છે આખો એન્ડ ગેટ લીધેલા છે. એન્ડ ગેટમાં જો તમે કનેક્ટેડ છે તો A1 છે અહીંયા ડાયરેક્ટ A1 સાથે કનેક્ટેડ થઈ છે. એ જ રીતના A2, A3 અને A4 છે એ કનેક્ટેડ થઈ છે. એટલે અહીંયા જે કઈ વેલ્યુ આવી, બરોબર, અહીંયા ઓપરેશન પરફોર્મ થશે તમારું. જે કઈ 0 1 ની જે કઈ વેલ્યુઝ આવશે આગળ અહીંયા એના આઉટપુટ મળશે. ઈ આઉટપુટ જશે અહીંયા OR ગેટ, બરોબર, 4 OR ગેટ લીધા છે. અને પછી જે કઈ એનું આઉટપુટ હશે ઈ અહીંયા તમારા ફ્લિપ ફ્લોપમાં જશે. અને ફ્લિપ ફ્લોપની સાથે જો એક કોમન ક્લોક પલ્સ છે ઈ અટેચ કરેલું છે. એટલે જે કઈ ઓપરેશન્સ પરફોર્મ કરીને અહીંયા તમને એના પર્ટિક્યુલર આઉટપુટ છે એ આપશે તમારા રજિસ્ટર વિથ પેરેલલ લોડ. હવે આ ડાયાગ્રામ યાદ રાખવો એકદમ ઈઝી છે. કઈ રીતના યાદ રાખવો? તો આની અંદર જો એન્ડ ગેટ છે એ 8 એન્ડ ગેટ છે એ મૂકેલા છે. 4 અલગ અલગ OR ગેટ યુઝ કર્યા, OR ગેટ મૂકેલા છે, અને 4 છે એ ફ્લિપ ફ્લોપ મૂકેલા છે. એકવાર આનું મિકેનિઝમ છે એ મગજમાં બેસી ગયું તો આ ડાયાગ્રામ ડ્રો કરવો એકદમ ઈઝી છે. જો તમને વિડિયો ગમે તો વિડિયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.